વેલકમ ટુ રસોઈનીરંગત। હું છું શ્રુતિ અને આજે આપણે બનાવીશું દૂધી મેથીના મુઠિયા। આ મુઠિયા ખાવામાં ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી હોવાને કારણે તમે મોર્નિંગમાં બ્રેકફાસ્ટમાં, બાળકોને લંચ બોક્સમાં યા તો સાંજના ચાની સાથે નાસ્તા તરીકે ઉપયોગ કરી શકો છો। મુઠિયા તો દરેકના ઘરમાં બનતા જ હોય છે, પણ જ્યારે ગરમ હોય ત્યાં સુધી તે સોફ્ટ હોય છે। ઠંડા થયા પછી તે થોડા ચવડ થઈ જતા હોય છે। તો તમે કઈ વસ્તુ એડ કરો જેથી તમારા મુઠિયા લાંબો સમય સુધી સોફ્ટ રહે। તો આ બધી ટિપ્સ અને ટ્રિક સાથે આપણે મુઠિયા બનાવવાનું શરૂ કરીએ। વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા જો તમને મારી રેસીપી પસંદ આવે તો પ્લીઝ મારી રેસીપીને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો। તો દૂધી મેથીના મુઠિયા એકદમ સરળ રીતે ઘરે કેવી રીતે બનાવવા તે જોઈ લઈએ। તેના માટે મેં અહીંયા અડધો ટુકડો દૂધીનો લીધો, તેને ધોઈને સાફ કરી છોલી લીધું છે। હવે તેને છીણીની મદદથી છીણવાનું। અહીંયા હું નાની છીણીનો ઉપયોગ કરું છું। દૂધી તમારે જ્યારે મુઠિયા બનાવો ત્યારે જ તમારે છીણવાની, નહીં તો પહેલેથી છીણશો તે કાળી પડી જશે। તો આ રીતે હું બધી દૂધીને છીણી લઉં છું। બધી દૂધી છીણાઈ ગઈ। હવે તેની અંદર આપણે લોટ એડ કરીશું। તો તેની અંદર મેં અડધો કપ નોર્મલ ઘઉંનો લોટ લીધો છે, જે રોટલીમાં આપણે યુઝ કરીએ છીએ। અડધો કપ મેં ઘઉંનો કરકરો લોટ લીધો છે, જે ભાખરી બનાવવામાં યુઝ કરીએ છીએ। તમારી પાસે ઘઉંનો કરકરો લોટ ના હોય તો અડધો કપ તમે સોજી એડ કરી શકો છો। 1/3 કપ બેસન અને 1/3 કપ હું અહીંયા બાજરીનો લોટ લઉં છું। બાજરીનો લોટ મેથી સાથે કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે, તમે ચોક્કસથી ટ્રાય કરો, ખૂબ જ ટેસ્ટી બને છે મુઠિયા। 1 ચમચી મેં અહીંયા આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી છે। આમાં મરચાંની તીખાશ વધારે લેવાની છે, લાલ મરચુંનો ઉપયોગ આપણે ઓછો કરવાના છીએ, એટલે તીખાશ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી કરી શકો છો। અડધી ચમચી મેં લાલ મરચું પાવડર એડ કર્યું છે કલર માટે, અડધી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી હળદર, આમાં હળદર વધારે એડ નથી કરવાની, થોડી હિંગ અને 1/4 ચમચી અજમો લીધો છે, જેને હાથેથી મસળીને એડ કરો જેથી પચવામાં સરળતા રહે। હવે આની અંદર આપણે 1 કપ દૂધીની સામે તમારે 1 કપ મેથીની ભાજી લેવાની છે, જેને મેં સારી રીતે ધોઈને સાફ કરીને ઝીણી સમારી લીધી છે, અને અડધો કપ મેં અહીંયા ઝીણી સમારેલી કોથમીર લીધી છે, જેને પણ મેં સાફ કરીને આ બધું લોટમાં એડ કરી દો। હવે મેઇન દૂધીના મુઠિયાને તમારે એકદમ સોફ્ટ રાખવા માટે અહીંયા એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ એડ કરવાનું છે। તેના માટે મેં અહીંયા 2 ચમચી પૌવા લીધા હતા, જેને ધોઈને સાફ કરીને અડધો કલાક માટે પલાળી દીધા હતા। તેની અંદર 2 ચમચી દહીં એડ કર્યું હતું, તે એડ કરવાનું છે, જેનાથી તમારા દૂધીના મુઠિયા એકદમ સોફ્ટ રહેશે। જો તમારી પાસે પૌવા અવેલેબલ ના હોય તો તેની જગ્યાએ તમે સવારના વધેલા ભાત પણ એડ કરી શકો છો। દરેક વખતે ભાત અવેલેબલ હોતા નથી, તો તેના માટે તમે પૌવા એડ કરી શકો। અહીંયા મેં 2 ચમચી એડ કર્યું છે, વધારે એડ નહીં કરવાનું। સ્વાદ પ્રમાણે મીઠું, 2 ચમચી અહીંયા ખાંડ એડ કરું છું, ખાંડ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછી લઈ શકો છો। મુઠિયા ફૂલે તેના માટે મેં અહીંયા 1/8 ટીસ્પૂન ખાવાના સોડા એડ કર્યા છે। આ એડ કરવા હોય તો કરી શકો, નહીંતર તેને સ્કીપ પણ કરી શકો છો તમે। 2 ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે, આને પ્રોપર બધું મિક્સ કરી દો। આ બધું પ્રોપર મિક્સ થઈ ગયું છે। આની અંદર તમારે પાણી એડ નથી કરવાનું, દહીં અને પૌવા પલાળીને એડ કર્યા છે, તે સિવાય દૂધીમાંથી પણ પાણી છૂટું પડે છે। તમને જરૂર લાગે તો 1-2 ચમચી પાણી એડ કરીને તમે લોટ બાંધી શકો છો, મારે જરૂર નથી પડ્યું અને એકદમ સોફ્ટ લોટ બંધાઈ ગયો છે। લોટ પણ તમારે સોફ્ટ જ બાંધવાનો છે, તો જ તમારા મુઠિયા એકદમ સોફ્ટ બનશે। તો આ રીતનો લોટ તમારે રાખવાનો છે। લોટમાં થોડું તેલ લગાવીને તેને એકવાર મસળી લો। હવે આપણે મુઠિયા બનાવવાના છે, તેના માટે મેં એક ચાયણી લીધી છે, તેને તેલથી ગ્રીસ કરી લો અને હાથમાં થોડું તેલ લગાવી લો। હવે આ લોટમાંથી આપણે વાટા બનાવવાના। વાટા તમે તમારી પસંદગી પ્રમાણે નાના મોટા અને જાડા પતલા જેટલા રાખવા હોય તે રીતે તમે રાખી શકો છો। અહીંયા મેં મીડિયમ સાઇઝના બનાવી લીધા છે બધા વાટા, તમે જોઈ શકો છો। અને બધા વાટાની વચ્ચે થોડી જગ્યા રાખો જેથી તે પ્રોપર ફૂલે અને એકબીજામાં ચોંટી ન જાય। હવે આને આપણે સ્ટીમ કરવાનું છે, તેના માટે મેં એક સ્ટીમર મૂકી દીધું છે। પાણી ગરમ થઈ ગયું અને હવે તેની અંદર આપણે ચાયણી મૂકી દઈશું। આને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર 20 થી 25 મિનિટ માટે સ્ટીમ કરવાના છે। 20 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે એકવાર ચેક કરી લઈએ ચપ્પાથી। તમે જોઈ શકો છો મારું ચપ્પુ એકદમ ક્લીન આવે છે, મતલબ આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે। હવે ગેસને બંધ કરી દઈએ। 15 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા વાટા એકદમ ઠંડા થઈ ગયા છે। હવે આને આપણે કટ કરી લઈએ। વાટા એકદમ ઠંડા થાય પછી જ તમારે કટ કરવાનું, જો ગરમમાં તમે કટ કરવા જશો તો તમારા વાટા ભૂકો થઈ જશે। આ રીતે તમારે કટ કરી દેવાના। અને એક તમને તોડીને પણ બતાવું છું કેટલું સોફ્ટ બન્યું છે।
આને તમે ગરમ ગરમ પણ ખૂબ જ સરસ લાગે છે. આને તમે વઘાર કર્યા વગર પણ તમે તેલ અને અચારી મસાલા સાથે સર્વ કરશો તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. અત્યારે હું તમને વઘારીને બતાવું છું. તો તેના માટે મેં પેન ગરમ કરવા મૂકી દીધું છે. તેની અંદર 3 ચમચી જેટલું તેલ એડ કર્યું છે. અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું તતડે, પછી તેની અંદર થોડા મીઠા લીમડાના પાન, એક મરચાને મેં ઉભા જીરા કરી લીધા છે અને 2 ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના. વઘાર પ્રોપર થઈ જાય પછી તેની અંદર આપણે મુઠિયા એડ કરવાના છે. આ મુઠિયાને 2 થી 3 મિનિટ માટે તમારે કૂક કરવાના છે, જેથી તેનું લેયર થોડું ક્રિસ્પી બને અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે. 3 મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા મુઠિયા તૈયાર થઈ ગયા છે. તો તૈયાર છે આપણા દૂધી મેથીના મુઠિયા, જેને મેં સર્વિંગ પ્લેટમાં લઈ લીધા છે. તમને એક તોડીને પણ બતાવું છું કે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે આ મુઠિયા. આમાં એક જ વસ્તુ એડ કર્યા પછી તમારા મુઠિયા પણ લાંબો સમય સુધી આવા સોફ્ટ જ રહેશે. આ મુઠિયાને મેં ચા અને કેચઅપ સાથે સર્વ કર્યું છે. એ સિવાય તમે ગ્રીન ચટણી યા લસણની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ લાગે છે. ખાવામાં એકદમ પોચા રૂ જેવા હેલ્ધી દૂધી મેથીના મુઠિયા તમે આ રીતે ના બનાવતા હોય તો ચોક્કસથી તમે ટ્રાય કરી શકો. આઈ હોપ તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે.